હેલો નમસ્કાર, અનસોલિડ ફૂડ્સમાં તમારું સ્વાગત છે। આજે આપણે ઉનાળા દરમિયાન ઠંડક આપે તેવું લીંબુ અને વરિયાળીનું શરબત બનાવીએ। આ શરબત બનાવીને તેને 15 કે 20 દિવસ માટે તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે તેમાં બરફ અને પાણી મિક્સ કરી અને તમે તેને એન્જોય કરી શકો છો। તો શરબત બનાવવા માટે અહીં મેં 15 નંગ લીંબુનો રસ કાઢીને લીધો છે અને વજનમાં માપીએ તો લગભગ 100 ગ્રામ જેટલો લીંબુનો રસ છે। ઉનાળા દરમિયાન લીંબુ શક્તિ અને સ્ફૂર્તિ બંને આપે છે અને તેનાથી પાચન પણ સુધરે છે। સાથે 100 ગ્રામ વરિયાળી લીધી છે અને 25 ગ્રામ જેટલું મેં જીરું લીધું છે। જીરું અહીંયા કાચું શેક્યા વગરનું જ લેવાનું છે। મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું। મેં અહીંયા 1.5 ટીસ્પૂન મીઠું અને સાથે 1 ટીસ્પૂન જેટલું સંચળ પણ લીધું છે। સંચળથી શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થાય છે। અને અહીં મેં 250 ગ્રામ જેટલી ખાંડ લીધી છે। જેટલો લીંબુનો રસ હોય તેનાથી 2.5 ગણી ખાંડ લઈ લેવાની, તે રેશિયો તમારે યાદ રાખવાનો। તો સૌથી પહેલાં આપણે જીરું અને વરિયાળીને મિક્સરમાં ક્રશ કરી પાવડર બનાવીએ અને ખાંડની આપણે ચાસણી બનાવી લઈએ। ચાસણી બનાવતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને 250 ગ્રામ ખાંડમાં હું લગભગ 200 ml જેટલું પાણી એડ કરી રહી છું। અહીં આપણે શરબતને ચાસણી અને લીંબુનો રસ એ બે મિક્સ કરીને જ બનાવવાનું છે। આપણે બિલકુલ સાદું પાણી ઉપયોગમાં નથી લેવાના। આ રીતે તમે ઘરે શરબત બનાવશો તો તેમાં કોઈ પણ પ્રકારના કલર, એસેન્સ કે પ્રિઝર્વેટિવ્સ નાખવાની જરૂર નથી હોતી અને અંદર તમે શું નાખ્યું છે એટલીસ્ટ એની તમને ખબર હોય છે। શરબતની ક્વોલિટી અને પ્યોરિટી બંને જળવાઈ રહે છે અને શરબત સસ્તું પણ બને છે। અને ચાસણી બનાવતી વખતે અહીંયા આજે આપણે કોઈ જ તાર માપીને ચાસણી નથી બનાવવાની। ફક્ત ખાંડ ડિઝોલ્વ થઈ જાય અને પાણી બરોબર ઉકળવા લાગે ત્યાં સુધી ચાસણી બનાવી લેવાની છે। આ રીતે પાણી બરોબર ઉકળે અને તેમાં બબલ્સ આવે એટલે ગેસને બંધ કરી દઈએ। તો હવે આપણી ચાસણી તૈયાર છે, તેને ઠંડી પડવા દઈએ। જીરું અને વરિયાળી બંનેને મિક્સરમાં ક્રશ કરીને મેં પાવડર બનાવી લીધો છે, તેને ચાસણીમાં મિક્સ કરી દઈએ। આપણે સ્પેશિયલી ઉનાળા માટે શરબત બનાવી રહ્યા છીએ તો જીરું અને વરિયાળી બંને પ્રાકૃતિક રીતે ખૂબ જ ઠંડા છે અને તેનાથી શરબતનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ તૈયાર થશે। પણ તમારે જો જીરું અને વરિયાળી ના નાખવા હોય, ના પસંદ હોય તો તમે તેને અહીંયા સ્કીપ કરી શકો છો। એની જગ્યાએ અહીંયા તમે આદુનો રસ પણ મિક્સ કરી શકો છો, તો આદુ અને લીંબુના ફ્લેવરવાળું શરબત તૈયાર થશે। હવે લગભગ 2 થી 3 કલાક માટે શરબતને આમ જ મૂકી રાખીશું, જેથી જીરા અને વરિયાળીનો ટેસ્ટ અને તેની બધી જ પ્રોપર્ટી ચાસણીમાં મિક્સ થઈ જાય। હવે અહીં લગભગ 3 કલાક માટે મેં ઢાંકીને મૂકી રાખ્યું હતું શરબતને, તો એનો કલર સરસ તૈયાર થઈ ગયો છે અને આને હવે આપણે ગળી લઈએ। તો એક સ્ટેનરની મદદથી હું ગળી લઉં છું। આ રીતે ગળી લેવું ખૂબ જ જરૂરી છે, જેનાથી વરિયાળી અને જીરું બંનેના રેસા નીકળી જાય। સ્ટેનરમાં જે જીરું અને વરિયાળી છે તેને એકદમ દબાવીને બધી ચાસણી આપણે કાઢી લેવાની છે અને આ જીરું અને વરિયાળીના જે કૂચા નીકળે તેને પણ પાણીમાં પલાળી રાખશો તો એક દિવસનું શરબત તૈયાર થઈ જશે। તો આપણે જોઈ રહ્યા છીએ ફક્ત ચાસણીમાંથી જ સરસ શરબત તૈયાર કરી લીધું છે લીંબુ અને જીરું નાખીને। આમાં બિલકુલ સાદું પાણી એડ નથી કર્યું અને હવે લીંબુનો રસ પણ મિક્સ કરી લઈએ। આ રીતે શરબત બનાવીશું તો એને 15 થી 20 દિવસ માટે સ્ટોર કરીશું તો પણ એ બગડશે નહીં। હવે તેમાં મીઠું અને સંચળ પણ મિક્સ કરી લઈએ અને બધું ફરી એકવાર સરસ રીતે હલાવી લઈએ। તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કેટલું ઝડપથી અને એકદમ સરળતાથી આપણે સ્ટોર કરી શકાય તેવું લીંબુ અને વરિયાળીનું શરબત તૈયાર કરી લીધું છે।
તો આ રીતે શરબત તૈયાર કરીને તેને કાચની જાર કે પછી કોઈ પણ બોટલમાં ભરીને ફ્રીઝમાં રાખીને 15થી 20 દિવસ માટે તમે સ્ટોર કરી શકો છો. તે બિલકુલ બગડતું નથી. અને જ્યારે તમારે શરબત તૈયાર કરવું હોય ત્યારે ગ્લાસમાં લગભગ અડધોથી પોણો ઇંચ જેટલું શરબત ભરી લેવાનું છે અને આઈસ ક્યુબ અને વોટર નાખીને મિક્સ કરી દો એટલે સરસ શરબત તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ લીંબુ અને વરિયાળીના શરબતને બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો. ઉનાળાની હીટને ચોક્કસ બીટ કરી દેશે. અને તમારું શરબત કેવું બન્યું તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો બીજી આવી અનેક રેસીપીસ માટે ચેનલ અનસલિડ ફૂડને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી ચોક્કસ મળીશું એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.